मित्रों कड़ीना राजमहल मा हाथीना पेट मा उतरी अने मारी लोढ़ाना दांत वाड़ी मारी मेलड़ी बार भट्ठीनो दारू पी अने पछी गांडी बने छे अने मित्रों खूबज सरस मजानो इतिहास छे तो चालो तेने विस्तार थी जानिए। मित्रों एक बार चार घोड़ानी बगी मा बेसी अने कड़ीना राजा मल्हावराय शिकार करवा निकल्या त्यारे एक विस्तार मा देवी पूजकना छापरा हता त्या थई अने राजा मल्हावराय निकल्या त्यारे छापराना नाना नाना पांच छ छोकराओ गेडी दड़ो रमी रह्या हता अने तेमा एक सुरमल नामना छोकराए धूड़नो नानो ढगलो करी अने एना पर दड़ो मूकी अने जेवो दड़ाने लाकड़ाना गेडियानो घा कर्यो ने एनी साथे तो दड़ो आकाशमां चढ़्यो अने तेज समये सामेथी राजा मल्हावराय चार घोड़ानी बगी पर बेसी अने आवी रह्या हता अने आ आकाशमां चढ़ेलो दड़ो जई अने मल्हावरायना कपाड़मां थड़ाम करतो पड़्यो त्यारे कड़ीना राजा गुस्से थया अने कहे छे खबरदार बगी ऊभी राखी दियो। बगी ऊभी रही गई सिपाहीओ पाछू वळीने जुए छे तो कपाड़मां लोहीनी धार थवा लागी त्यारे बाजूमां ऊभेला चार पांच सिपाहीओ कहेवा लाग्या के आ दड़ो क्यांथी आव्यो एनी संभाळ लो। त्यारे बीजी बाजू पेला देवी पूजकोना छोकराओ दड़ो गोती रह्या छे सुरमलना हाथमां गेडियो रही गयो छे के दड़ो गयो क्या। त्यारे मल्हावरायना सिपाहीओ हाथमां दड़ो लई अने पेला छोकराओ पासे आव्या के ए छोकराओ आ दड़ो कोनो छे के भाई दड़ो अमारो छे के हमणां आ दड़ाने आकाशमां कोणे उड़ाड्यो हतो के आ सुरमले उड़ाड्यो हतो। सिपाहीओ आटलू सांभळतानी साथे तो सुरमलना आजूबाजू चार पांच सिपाहीओ आवी गया अने तेने दोरडाथी बांधी अने घसेड़ी अने लई गया ज्यां कड़ीना राजा मल्हावराय बैठा हता बगीमां के महाराज आपने दड़ो मारनार आ छोकरो छे। त्यारे कड़ीना राजा मल्हावराय खूब ज गुस्सामां आवी गया अने कहेवा लाग्या के हवे शिकारे नथी जावू आ छोकराने उपाड़ी अने बगीमां नाखो अने लई लो आने कड़ीना महलमां। पछी तो ए नानकड़ा सुरमलने उपाड़ी अने बगीमां नाख्यो त्यारे ए खरावड़मां ए बीजा देवी पूजकोना छोकराओ हता ए भागवा लाग्या अने पहोंच्या पोताना झूंपड़ामां त्यां दादा मांडण बैठा हता तेमनी पासे जई अने कहे छे के हे दादा मांडण अने तेमनी पत्नीनुं नाम हतुं हरखूबाई के दादी हरखूबाई तमारा सुरमलने कड़ीना राजा अने कड़ीना सिपाहीओ बगीमां नाखी अने महेलमां कड़ी लई गया छे अने त्यारे त्यां बनेली आखी घटना तेमने कहे छे। आटलू सांभळतानी साथे तो दादो मांडण लाकड़ीना टेके टेके मारी मेलडीना करंडीए आव्यो अने मां मेलडीनो करंडियो हेठो उतारी अने कहेवा लाग्यो के हे मारा बापनी देवी मारा उगता पोरनी मारी पारगरी मेलडी माड़ी 80-85 वर्षे ते मने दीकरो आप्यो अने दीधो तो भले दीधो पण माड़ी तू आज अमने लूटवा बैठी छे माँ के शू। दादो मांडण आम माता मेलडीने आजीजी करे छे के हे माड़ी आ कड़ीनो राजा मारा दीकरा सुरमलने लई गयो छे अने एने तोपना मोर्चे भड़ाको करी अने मारी नाखशे मां अने त्यारे ए मांडण दादानी पत्नी 85 वर्षनी हरखूबाई पोताना केस छूटा मूकी अने धूड़ना खोबला भरी अने पोताना माथे धूड़िया कोट करवा लागी अने माता मेलडीने आजीजी करवा लागी त्यारे ए करंडियामांथी मारी काळी नागणी ભગવતી મેલડી બોલી કે હે મારા માંડણિયા અને હરખુબાઈ તમે કેડ બાંધી દો અને લાકડીના ટેકે ટેકે ચાલવા માંડો અને કડીનો માર્ગ પકડો અને આજે હું તમારા કરંડિયાની દેવી મેલડી તમારા પહેલા કડીમાં પહોંચું છું। પછી બંને માણસો એ કડીનો માર્ગ પકડ્યો અને બેય માણસો લાકડીના ટેકે ટેકે કડી સામે ચાલવા માંડ્યા અને કેટલાક દેવી પૂજક ભાઈઓ બહેનો પણ તેમની સાથે છે પણ મારા કરંડિયાની કાળી નાગણી મારી ઉગતા પોરની મેલડી પવનનો વંટોળ જાય ને એમ મારી મેલડી કડીમાં પહોંચી અને રાતના 12-1 વાગ્યાનો સમય થયો અને નાના એવા સુરમલને કાળા ગ્રહની જેલમાં પૂર્યો છે અને 13 વર્ષની એની ઉંમર છે અને મેઘલી અંધારી રાત છે અને બાળક ડરી રહ્યો છે ત્યારે 80 વર્ષની ડોસી બની અને હાથમાં
માં ખોખરી લાકડી લઈ અને એ કાળ કોટડી માં મારી મેલડી આવી અને બોલી કે હે મારા સુરમલ। ત્યારે કોટડી ના ખૂણા માં બેસી અને રડતો સુરમલ આસુડા લૂછી અને ઊભો થયો કે હે સુરમલ મને ઓળખી બાપ કે ના માડી તમે કોણ છો કે સાંભળ સુરમલ કે હું તારા માંડણ દાદાની દેવી એક મેલડી છું અને આજે તારા માવતરના આસુડે તારી રક્ષા કરવા હું મેલડી આવી છું અને કાલ સવારનો દિવસ ઉગે અને કડીનો રાજા મલ્હાવરાય તને તોપના મોરચે બાંધી અને ભડાકો કરશે અને ત્યારે ધ્રુજતો ધ્રુજતો એ સુરમલ બે હાથ જોડી અને એટલું બોલ્યો કે માડી રાજા મલ્હાવરાય મને તોપના મોરચે બાંધી અને જો ભડાકો કરશે ને તો આ પંચમહાભૂતનું પૂતળું વિખરાઈ જશે માં। ત્યારે મારી મેલડી બોલી કે સાંભળ મારા સૂર્યા કડીનો રાજા તોપની અંદર ગમે એટલું દારૂ ખાવાનું ભરી અને જામગરી ચાંપે ને તો એકે તોપને ફૂટવા દઉં ને તો હું તારા કરંડિયાની મેલડી ના કહેવાઉં। આમ કરતાં કરતાં દિવસ ઉગ્યો અને ત્યારે દાદો માંડણ અને હરખું ડોસી અને બીજા ભાઈ બહેનો સાથે કડીના મહેલમાં આવે છે અને હાથમાંથી લાકડી હેઠી મૂકી અને રાજા મલ્હાવરાયના પગ પકડી અને બંને જણા રડતા રડતા આજીજી કરે છે કે મહારાજ જાણતા અજાણતા અમારા દીકરાથી તમને દડો વાગી ગયો હશે એને માફ કરી દો તમે તો અન્નદાતા છો બાપ। અને આમ બે માણસ રડતી આંખે દરબારને આજીજી કરી રહ્યા છે ત્યારે રાજા મલ્હાવરાયે બંનેને લાત મારી અને આદેશ કર્યો કે સિપાઈઓ આ બંનેને મારી નજરોની સામેથી છેટા લઈ જાઓ અને તોપના ગોળા તૈયાર કરો અને સામે જે આંબલીનું ઝાડ રહ્યું ને તેના થડે બાંધી અને સામે તોપનો ભડાકો કરી અને આને મારી નાખો। પછી સિપાઈઓ સુરમલને આંબલીના ઝાડે બાંધ્યો અને આ બાજુ તોપની અંદર દારૂગોળો ભરવા લાગ્યા અને પછી હાથમાં સળગતી જામગરી લઈ અને તોપને ચાંપવા લાગ્યા અને ચાંપી ચાંપીને થાકી ગયા પણ એકે તોપ ફૂટતી નથી। ત્યારે કડીના રાજા મલ્હાવરાય વધારે ગુસ્સે થયા અને ફરી આદેશ કર્યો કે જાઓ સિપાઈઓ હાથીખાનાની અંદર જાઓ અને ત્યાં જે પેલો આપણો ગાંડો હાથી રહ્યો ને એને લાવો બહાર અને બાર ભઠ્ઠીનો દારૂ પાવો અને એને જેટલો દારૂ પીવે ને એટલો ધરાઈને પાવો અને આ છોકરાને ચોકના વચ્ચે સુવડાવી દો અને એ હાથીના પગને સુરમલની છાતી ઉપર મુકાવી અને એને કચડીને મારી નાખો। પછી રાજાના સિપાઈઓ હાથીખાનામાં ગયા અને હાથીને બહાર લાવી હાથીને દારૂ પીવડાવવા લાગ્યા ત્યારે મારી ઉગતા પોરની મેલડી કે જેને બાંધી બંધાય નહીં અને રોકી રોકાય નહીં એવી મારી ઉગતાની મેલડી હાથીના પેટમાં ઉતરી અને પછી સિપાઈઓ હાથીને જેટલો દારૂ પાવે એટલો હાથીના પેટમાં બેઠી બેઠી મારી મેલડી ઘટક ઘટક દારૂ પીવા લાગી। પછી એ રાજ્યમાંથી હાથીનો હાંકવાવાળો માવત હાથીની અંબાડીએ બેસી અને હાથીને લઈ અને ચોકની વચ્ચે આવ્યો કે જ્યાં પેલો સુરમલને સુવડાવેલો છે। માવત સુરમલને જ્યાં સુવાડેલો હતો ત્યાં હાથીને લઈ અને આવી અને માવતે ઈશારો કર્યો અને હાથીનો જમણો પગ ઊંચો કરી અને સુરમલની છાતી માથે મૂકવા જાય ને ત્યાં તો હાથીના પેટમાં બેઠી બેઠી મારી મેલડીએ એવી મશરક મારીને ત્યાં તો હાથીની ઉપર બેઠેલો માવતને હેઠો નાખી અને હાથીએ પોતાની સૂંઢ વડે સુરમલને પકડી અને ઉપાડી અને હાથીની પીઠ ઉપર બેસાડી દીધો અને ત્યારે મારી ઉગતા પોરની મેલડીએ માંડણ દાદાના કાનમાં ફૂંક મારી અને બેબી અવાજ કર્યો કે હે મારા માંડણ હવે તારા કુળના કંડિયાની કાળી નાગણી મારી મેલડીના ખેલજો બાપ। કે હે મારા માંડણ આ હાથીના પેટમાં હું તારી મેલડી બેઠી છું અને હવે હાથીને ગાંડો કરું છું અને હાથી ગાંડો બની અને દોડવા લાગે અને જ્યાં માથું મારે ત્યાં જો કડીના ગઢના બેલા ભાંગવા લાગે ને તો માનજે કે તારી લોઢાના દાંતવાળી મેલડી બોલીતી બાપ। પછી મારી મેલડી ગાંડી બની અને હાથી લાગ્યો ભાગવા અને જ્યાં જ્યાં માથું મારે છે ત્યાં ત્યાં ધડામ ધડામ કરતાં કરતાં બેલા પડવા લાગ્યા ત્યારે કડીના રાજા મલ્હાવરાય સમજી ગયા
કે નક્કી આ તો કોઈક દેવી શક્તિ છે, નહીતર મારા રાજ્યનો માનીતો હાથી આવું ન કરે। એટલે માંડણ દાદાની પાસે જઈ અને બે હાથ જોડી અને એટલું કીધું કે હે માંડણ દાદા, આ તો કોઈક અલૌકિક શક્તિ છે અને મને પણ જણાવો કે આ શક્તિ છે કોણ। ત્યારે માંડણ દાદા તો કાંઈ ના બોલ્યા, પણ તેના ઘરેથી જે હરખુબાઈ હતા એ એટલું બોલ્યા કે હે કડીના રાજા, રૂપિયાવાળાના કેસ તો કદાચ કોર્ટમાં હોય, પણ અમારા જેવા ગરીબોના કેસ તો મારી મેલડીની કોર્ટમાં હોય। ત્યારે કડીનો રાજા બે માણસોને આજીજી કરે છે કે બાપ, તમારી મેલડીને પાછી વાળી દો। અને અંતે દાદા માંડણ અને હરખુબાઈ ગાંડા બનેલા હાથીની પાસે પહોંચે છે અને હાથીનો જમણો પગ પકડી અને એટલું કીધું કે હે મારા કુળના કંડિયાની દેવી મેલડી, હવે ખમ્મા કરી દે બાપ। ત્યારે એ હાથી શાંત પડી ગયો અને ચોકની વચ્ચે આવી અને નીચે ઝૂકી અને સુરમલને પોતાની પીઠ ઉપરથી નીચે ઉતાર્યો અને દાદા માંડણ, હરખુબાઈ અને સુરમલને રાણી સિક્કાનો સવા સવા રૂપિયો આપી અને રાજા મલ્હાવરાએ એક એક પછેડીની પેરામણી કરી અને કડીના રાજાએ સન્માન કર્યું। અને પછી કડીથી નીકળી અને ત્રણેય જણા પોતાના ઘરે આવ્યા અને આ મા મેલડી એ દેવી પૂજકને આનંદ કિલ્લોલ કરાવે છે। મિત્રો, આ હતો આજનો વિડીયો। વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેશો અને અમારી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી લેશો, કારણ કે જૂના અને નવા નવા ઇતિહાસો આ ચેનલ પર રોજે રોજ આવતા રહે છે। જય માતાજી।